હેલો એવરીવન, આજે આપણે ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશન ઓફ ઇલેક્ટ્રિકલ પાવર જે ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ ફર્સ્ટ સેમેસ્ટરની અંદર જે સબ્જેક્ટ આવે છે એમનો ટોપિક જે છે ક્લાસિફિકેશન ઓફ ટ્રાન્સમિશન સિસ્ટમ અને યુનિટ નંબર જે છે એ ફર્સ્ટ છે ટ્રાન્સમિશન લાઇન કમ્પોનેન્ટ. તો સૌથી પહેલાં આપણે જોઈએ ક્લાસિફિકેશન ઓફ ટ્રાન્સમિશન લાઇન. તો અહીંયા આપણે વાત કરીએ તો ધ ક્લાસિફિકેશન ઓફ ટ્રાન્સમિશન લાઇન ડિપેન્ડ્સ ઓન ઇટ્સ વોલ્ટેજ એન્ડ ધ લેન્થ ઓફ ધી કંડક્ટર. ટ્રાન્સમિશન લાઇનનું જે ક્લાસિફિકેશન છે એ કોના ઉપર આધારિત છે તો કે વોલ્ટેજ અને લેન્થ. દેટ મીન્સ કે વોલ્ટેજનું લેવલ વધતું જશે એમ ટ્રાન્સમિશન લાઇન જે છે એમાં ડિફરન્સ આવશે. ટ્રાન્સમિશન લાઇનના અલગ અલગ પ્રકાર છે લાઇક શોર્ટ, મીડિયમ એન્ડ લોંગ. સેકન્ડ થિંગ, લેન્થ. લેન્થ ઇટ ઇઝ મેઝર ઇન કિલોમીટર. જેમ જેમ કિલોમીટર વધતા જશે એમ ટ્રાન્સમિશન લાઇનના ક્લાસિફિકેશનમાં પણ તફાવત જોવા મળશે. એના પછી વાત કરીએ તો ધ ટ્રાન્સમિશન લાઇન ઇઝ ધ મીડિયમ ઓફ ટ્રાન્સફરિંગ ધ પાવર ફ્રોમ ધ જનરેટિંગ સ્ટેશન ટુ ધ લોડ સેન્ટર. ટ્રાન્સમિશન લાઇન જે છે એનું હકીકતમાં કામ શું હોય તો કે પાવર ટ્રાન્સફર કરવાનું. જે જગ્યાએથી પાવર આપણે જનરેટ કરીએ છીએ ત્યાંથી લઈ અને લોડ સેન્ટર એટલે કે જે જગ્યાએ આપણે પાવર પહોંચાડવો છે એના માટે એક લિંકનું કાર્ય કરે છે. એના પછી આપણે જોઈએ તો ઇટ ઇઝ મેઇનલી ક્લાસિફાઈડ ઇન્ટુ ટુ ટાઈપ. હવે એને બે ટાઈપની અંદર ટ્રાન્સમિશન લાઇનનું ક્લાસિફિકેશન કરવામાં આવેલું છે જે આપણે આગળ જોઈએ. મેઇનલી આપણે જોઈએ તો એક એસી ટ્રાન્સમિશન લાઇન હોય. એસી દેટ મીન્સ અલ્ટરનેટિંગ કરંટ. અને સેકન્ડ થિંગ જે છે એ ડીસી ટ્રાન્સમિશન લાઇન એટલે કે ડાયરેક્ટ કરંટ. હવે એસી ટ્રાન્સમિશન લાઇન છે એના થ્રી ટાઈપ્સ છે, શોર્ટ, મીડિયમ એન્ડ લોંગ. બટ મીડિયમ ટ્રાન્સમિશન લાઇન છે ધે આર ટુ ટાઈપ્સ. પાઈ મોડેલ ઓફ મીડિયમ ટ્રાન્સમિશન લાઇન. હવે એક વસ્તુ યાદ રાખજો, અહીંયા પીઆઈ મોડેલ ઘણીવાર સ્ટુડન્ટ બોલતા હોય પણ યાદ રાખજો પાઈ મોડેલ ઓફ ટ્રાન્સમિશન લાઇન છે એન્ડ સેકન્ડ જે છે એ ટી મોડેલ ઓફ મીડિયમ ટ્રાન્સમિશન લાઇન. આ એના બે ટાઈપ છે, બરાબર. હવે આપણે આગળ વધીએ તો એસી ટ્રાન્સમિશન લાઇન સૌથી પહેલાં આપણે ડિસ્કસ કરીએ શું છે થોડુંક ડીપમાં. કોઈ પણ ટ્રાન્સમિશન લાઇન હશે એની અંદર રેઝિસ્ટન્સ આર હશે, ઇન્ડક્ટન્સ એલ હશે અને કેપેસિટન્સ સી હશે. આ તમને બધાને ખબર છે, આપણા બેઝિક પેરામીટર્સ ટ્રાન્સમિશન લાઇનના કહી શકાય. આ સિવાય ટ્રાન્સમિશન લાઇન જે છે એ પોસિબલ નથી. શું કામે કે કોઈ પણ કંડક્ટર હશે ટ્રાન્સમિશન લાઇનની અંદર તો એમાં રેઝિસ્ટર આર, ઇન્ડક્ટન્સ એલ અને કેપેસિટન્સ સી ઓલવેઝ પ્રેઝન્ટ હશે, બરાબર. એના પછી આપણે વાત કરીએ એન્ડ ધ શન્ટ અથવા તો લીકેજ કન્ડક્ટન્સ જી. જી છે એનો મતલબ શું થશે, જી ઇઝ ઇક્વલ ટુ તમે 1/r અથવા તો 1/r એવું કહી શકો, બરાબર. એ આરનું ઇન્વર્સ છે, બરાબર. એના પછી આવે ધીસ પેરામીટર એલોંગ વિથ ધ લોડ એન્ડ ધ ટ્રાન્સમિશન લાઇન ડિટરમાઇન ધ પરફોર્મન્સ ઓફ લાઇન. ટ્રાન્સમિશન લાઇનનું પરફોર્મન્સ જે છે એ આ બેઝિક પેરામીટર્સ ઉપર ડિપેન્ડ કરે છે, આર, એલ, સી અને જી ઉપર. બેઝિક પેરામીટર્સ આપણે પરફોર્મન્સની અંદર કઈ ટર્મ્સ આપણે ઇન્ક્લુડ કરી શકીએ. ફર્સ્ટ ઇઝ સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ, સેન્ડિંગ એન્ડ કરંટ, સેન્ડિંગ એન્ડ પાવર ફેક્ટર, ટ્રાન્સમિશન લાઇનનો પાવર લોસ, ટ્રાન્સમિશન લાઇનની એફિશિયન્સી. આ બધું કોની ઉપર ડિપેન્ડ છે તો કે આ ત્રણ પેરામીટર્સ જે છે રેઝિસ્ટર આર, ઇન્ડક્ટન્સ એલ અને કેપેસિટન્સ સી. અને વધારે એક આપણે લઈએ લીકેજ કન્ડક્ટન્સ જી. આટલા પેરામીટર ઉપરથી કોઈ પણ ટ્રાન્સમિશન લાઇનના પરફોર્મન્સની આપણને ખબર પડે છે. નેક્સ્ટ જોઈએ, તમને ઘણી વખત શોર્ટ ડાયાગ્રામ ક્યારેક પૂછી શકે એક્ઝામમાં, તો એના માટે થઈને આ ડ્રો કરવામાં આવ્યો છે. ટ્રાન્સમિશન લાઇન છે એના બે ટાઈપ, એસી અને ડીસી. એસીના ત્રણ ટાઈપ, શોર્ટ, મીડિયમ અને લોંગ. અને મીડિયમ ટ્રાન્સમિશન લાઇન છે એના પાછા બે ટાઈપ છે, પાઈ મોડલ અને ટી મોડલ, બરાબર. હવે આપણે થોડાક આગળ વધીએ તો સૌથી પહેલાં આપણે જોઈએ શોર્ટ ટ્રાન્સમિશન લાઇન, બરાબર. તો શોર્ટ ટ્રાન્સમિશન લાઇન કોને કહેવાય? ઇફ ધ લાઇન ઇઝ નોટ મોર દેન 80 kV, લાઇન ઇઝ નોટ મોર દેન 80 kV અથવા તો ઇફ ધ વોલ્ટેજ ઇઝ નોટ ઓવર દેન 66 kV. હવે અહીંયા 80 kV છે ને એની જગ્યાએ 80 કિલોમીટર આવશે. આ યાદ રાખજો છોકરાઓ, 80 કિલોમીટર આવશે, બરાબર.
ત્યાં થોડુંક મિસ્ટેક્સ છે. એટલે 66 કેવી જો વોલ્ટેજ હશે અને જો 80 કિલોમીટર કરતાં ઓછા ડિસ્ટન્સે પાવર પહોંચાડવો હશે તો એને આપણે શું કહી શકીએ? શોર્ટ ટ્રાન્સમિશન લાઇન તમે કહી શકો. શું કામ કે કોઈ પણ ટ્રાન્સમિશન લાઇન જે છે એ બે પેરામીટર ઉપર ડિસાઇડ થઈ છે. એક છે વોલ્ટેજ અને બીજું છે લેન્થ. તો અહીંયા વોલ્ટેજ જે છે 80 કેવી છે, જ્યારે લેન્થ જે છે લેન્થ જે છે 80 કિલોમીટર છે અને જ્યારે વોલ્ટેજ જે છે એ 66 કેવી છે. બરાબર. હવે ખાસ વસ્તુ યાદ રાખજો, ધ કેપેસિટન્સ ઓફ ધ લાઇન ઇઝ ગવર્નર બાય ધેર લેન્થ. કેપેસિટન્સની વેલ્યુ એની લેન્થની સાથે ચેન્જ થશે. આ ખાસ યાદ રાખજો. ધ ઇફેક્ટ ઓફ કેપેસિટન્સ ઓન ધી શોર્ટ ટ્રાન્સમિશન લાઇન ઇઝ નેગ્લિજિબલ. શોર્ટ ટ્રાન્સમિશન લાઇનની અંદર કેપેસિટન્સ હશે નહીં. આ યાદ રાખજો. ખાલી રેઝિસ્ટન્સ અને ઇન્ડક્ટન્સ આ બે પેરામીટર જ એની અંદર પ્રેઝન્ટ હશે. બટ ફોર કેબલ where the distance between the conductor is small, the effect of capacitance cannot be ignored. હવે કોઈ પણ કેબલ હશે તો એની અંદર RYB જે છે એ ત્રણેય ફેઝનું ડિસ્ટન્સ ખૂબ જ નજીક હોય છે અને પછી આપણે એની ઉપર શું કરીએ છીએ? ઇન્સ્યુલેશન કરી દઈએ છીએ. એટલે કેપેસિટન્સ જે છે એ કેબલની અંદર પ્રેઝન્ટ હશે, અંડરગ્રાઉન્ડ કેબલની અંદર, પણ ઓવરહેડ ટ્રાન્સમિશન લાઇન અને એમાં પણ શોર્ટ ટ્રાન્સમિશન લાઇનની અંદર તમારે કેપેસિટન્સને ઇગ્નોર કરવાનું. ઘણીવાર MCQ એવો પૂછાય છે કે શોર્ટ ટ્રાન્સમિશન લાઇનની અંદર ક્યુ પેરામીટર્સ જે છે એને આપણે ઇગ્નોર કરવાનું છે અથવા તો નેગ્લિજિબલ એવું પણ પૂછી શકે. તો આવશે શોર્ટ ટ્રાન્સમિશન લાઇન. તો આ થઈ ગયું આપણે શોર્ટ ટ્રાન્સમિશન લાઇન. હવે નેક્સ્ટ જોઈએ સર્કિટ ડાયાગ્રામ ઓફ શોર્ટ ટ્રાન્સમિશન લાઇન. જોઈએ તો ખૂબ જ બેઝિક ડાયાગ્રામ છે. સૌથી પહેલાં જનરેટિંગ સ્ટેશન જે છે એટલે ત્યાં એસી સોર્સ એવું મેન્શન કરેલો છે. પછી રેઝિસ્ટન્સ અને ઇન્ડક્ટર જે છે એ આપણે અહીંયા દર્શાવેલા છે અને સાથે સાથે આપણે લોડ જોડેલો છે. હવે અહીંયા તમને એક્સ જોઈ શકો, એ હકીકતમાં ઇન્ડક્ટિવ રિએક્ટન્સ છે. એની વેલ્યુ x ઇઝ ઇક્વલ ટુ ઓમેગા એલ તમે લઈ શકો. તો સાવ બેઝિક સર્કિટ જે છે એ આપણે શોર્ટ ટ્રાન્સમિશન લાઇનની જોઈ શકો અને આની અંદર કેપેસિટન્સની જે વેલ્યુ છે એ આપણે શું કરી છે? નેગ્લિજિબલ લીધેલી છે. ચલો નેક્સ્ટ, મીડિયમ ટ્રાન્સમિશન લાઇન કોને કહેવાય? જો line which is ranging from 82 to 40 kilometer is termed as a medium transmission line. હવે 80 કિલોમીટર ટુ 240 કિલોમીટર હોય ને એ લાઇનને તમે શું કહી શકો? મીડિયમ ટ્રાન્સમિશન લાઇન કહી શકો. એક એક્ઝામ્પલ તરીકે માની લો કે અહીંથી મારે રાજકોટ સુધી પાવર પહોંચાડવો છે, બરાબર? તો રાજકોટનું જે ડિસ્ટન્સ છે એ એપ્રોક્સિમેટલી 100 કિલોમીટર જેટલું આપણે ગણીએ તો એ લાઇનને આપણે મીડિયમ ટ્રાન્સમિશન લાઇન કહી શકીએ, બરાબર? The capacitance of the medium transmission line cannot be ignored. જો લોંગ ટ્રાન્સમિશન લાઇન આવશે, મીડિયમ ટ્રાન્સમિશન લાઇન જે છે એનું થોડુંક ડિસ્ટન્સ વધારે છે એટલે એમાં કેપેસિટન્સની વેલ્યુ આપણે ઇગ્નોર કરી શકતા નથી. શું કામ એક કેપેસિટન્સ ક્રિએટ થઈ છે? બે કંડક્ટર હશે, RYBમાંથી કોઈ પણ બે કંડક્ટર વચ્ચે લોંગ ડિસ્ટન્સના કારણે ચાર્જિંગ કરંટ ફ્લો થાય છે, એના કારણે અહીંયા કેપેસિટન્સ પ્રેઝન્ટ હોય છે. જ્યારે શોર્ટ ટ્રાન્સમિશન લાઇન હોય એની અંદર બે કંડક્ટર હોય એની વચ્ચે ચાર્જિંગ કરંટ જે છે એ બહુ માઇનર ફ્લો થતો હોય છે. એટલા માટે થઈ અને શોર્ટ ટ્રાન્સમિશન લાઇનમાં આપણે કેપેસિટન્સને ઇગ્નોર કરી શકીએ, પણ મીડિયમ ટ્રાન્સમિશન લાઇનમાં કેપેસિટન્સની ઇફેક્ટ આપણે ઇગ્નોર કરી શકતા નથી. એના પછી જોઈએ ધ કેપેસિટન્સ ઓફ ધ મીડિયમ ટ્રાન્સમિશન લાઇન ઇઝ કન્સિડર્ડ ટુ બી લમ્પ્ડ એટ વન અથવા મોર પોઈન્ટ ઓફ ધી લાઇન. હવે આખા ટ્રાન્સમિશન લાઇનને જે છે એની અંદર એક અથવા તો વધારે પોઈન્ટ ઉપર આપણે એને કન્સિડર કરી શકીએ અને એને લમ્પ્ડ પેરામીટરની અંદર આપણે લઈ શકીએ. એના પછી ધ ઇફેક્ટ ઓફ ધ લાઇન ઇઝ મોર એટ હાઈ ફ્રીક્વન્સી. આની ઇફેક્ટ તમને કેપેસિટન્સની ત્યારે જ જોવા મળે છે જ્યારે હાઈ ફ્રીક્વન્સી હોય એન્ડ ધ લીકેજ ઇન્ડક્ટન્સ એન્ડ કેપેસિટન્સ ઇઝ કન્સિડર્ડ ટુ બી નેગ્લેક્ટેડ. લીકેજ ઇન્ડક્ટન્સ અને કેપેસિટન્સની ઇફેક્ટ આપણે અહીંયા નેગ્લેક્ટ કરશું. એના પછી આપણે જોઈએ હવે મીડિયમ ટ્રાન્સમિશન લાઇન છે તો એ બે ટાઈપમાં આપણે ખબર છે ડિવાઈડ થયેલી હતી. એક પાઈ મોડલ અને બીજું છે ટી મોડલ. તો અહીંયા પાઈ મોડલ ઓફ મીડિયમ ટ્રાન્સમિશન લાઇન તમે જોઈ શકો છો. આની અંદર શું છે? જો તમને પાઈ જેવો શેપ જોવા મળશે. હવે એસી સોર્સ જે છે એ તમે કાઢી નાખો અને લોડ જે છે એ કાઢી નાખો, બરાબર? તો જો તમને પાઈ શેપ જે છે એ ટ્રાન્સમિશન લાઇનનો જોવા મળે છે, બરાબર? આની અંદર શું હશે કે રેઝિસ્ટન્સ
ઇન્ડક્ટન્સ અને કેપેસિટન્સ ડિવાઈડ થયેલા છે. બંને સાઈડ કેપેસિટન્સ ડિવાઈડ થયેલા છે અને રેઝિસ્ટન્સ અને ઇન્ડક્ટિવ રિએક્ટન્સની વેલ્યુ પણ ડિવાઈડ થયેલી છે. આ ખાસ ભૂલાય નહીં, એટલે એને પાઈ મોડેલ કહેવામાં આવે છે. ઇન નોમિનલ પાઈ મોડેલ it is assumed that the half of the capacitance concentrated at the each end of the line. જે મેં કીધું કે કેપેસિટન્સની વેલ્યુ જે છે બંને સાઈડ હાફ કન્સિડર કરવામાં આવેલી છે. તો આ થઈ ગયું પાઈ મોડેલ. ટી મોડેલ ઓફ મીડિયમ ટ્રાન્સમિશન લાઇન. જો ટી મોડેલમાં આપણે જોઈએ તો અહીંયા એસી સોર્સ લઈ લ્યો તમે, અને અહીંયા લોડ ફિગરમાં કનેક્ટ કરેલો નથી, પણ તો તમે લોડે રિમૂવ કરી દો તો તમને ટી શેપ જોવા મળે છે. આથી આ ટ્રાન્સમિશન લાઇનને તમે ટી શેપ કહી શકો, અથવા તો ટી મોડેલ ઓફ મીડિયમ ટ્રાન્સમિશન લાઇન કહી શકો. આની અંદર શું હશે? રેઝિસ્ટન્સ અને રિએક્ટન્સ બંને બાજુ ડિવાઈડ થઈ ગયેલા છે, બરોબર, પણ કેપેસિટન્સની વેલ્યુ હાફ લીધેલી નથી. આ વસ્તુ યાદ રાખજો ખાસ. એક આ ડિફરન્સ છે પાઈ મોડેલ અને ટી મોડેલની અંદર. હવે એના પછી આપણે જોઈએ લોંગ ટ્રાન્સમિશન લાઇન. લોંગ ટ્રાન્સમિશન લાઇન કોને કહેવાય? તો કે જો એમનું લેન્થ જે છે મોર ધેન 240 કિલોમીટર હોય તો ઇટ ઇઝ કોલ્ડ લોંગ ટ્રાન્સમિશન લાઇન. હવે આની અંદર જોઈએ ઓલ ધ ફોર પેરામીટર્સ રેઝિસ્ટન્સ, ઇન્ડક્ટન્સ, કેપેસિટન્સ એન્ડ લીકેજ કન્ડક્ટન્સ આર ફાઉન્ડ ટુ બી equally distributed along the entire length of the line. એટલે કે આખી લાઈન ઉપર રેઝિસ્ટન્સ, ઇન્ડક્ટન્સ, કેપેસિટન્સ અને લીકેજ કન્ડક્ટન્સ આ ડિસ્ટ્રીબ્યુટેડ થયેલા હોય. હવે જેમ આપણે એકવાર ફરી પાછું ડિસ્કસ કરીએ, આ ટી મોડેલ જે છે એની અંદર કેમ r/2, x/2, r/2, x/2 એવી રીતે લીધેલા છે, એવી રીતે લોંગ ટ્રાન્સમિશન લાઇનમાં નથી. જોઈ લ્યો તમે. અને કન્ડક્ટન્સની વેલ્યુ જે છે એ એડ થઈ ગયેલી છે. તો રેઝિસ્ટન્સ છે, ઇન્ડક્ટન્સ છે, કેપેસિટન્સ છે અને કન્ડક્ટન્સ છે. અને અહીંયા આપણે સમજવા માટે એક વન શોર્ટ સેક્શન લીધેલો છે. તો કોઈ પણ લોંગ ટ્રાન્સમિશન લાઇન હશે તો આ ચારે ચાર પેરામીટર જે છે આની અંદર પ્રેઝન્ટ હશે. તો હું ફરીવાર એક ફાસ્ટલી તમને રિવાઇઝ કરાવું. ખાલી શોર્ટ ટ્રાન્સમિશન લાઇન હશે તો એની અંદર કેપેસિટન્સ જે છે એ આપણે ઇગ્નોર કરતા હતા, બરાબર. પછી મીડિયમ ટ્રાન્સમિશન લાઇન આવી તો એની અંદર બે ટાઈપ હતા. એક હતું પાઈ મોડેલ અને બીજું હતું ટી મોડેલ. પાઈ મોડેલની અંદર શું હતું? કેપેસિટન્સ, રેઝિસ્ટન્સ, ઇન્ડક્ટિવ રિએક્ટન્સ ડિવાઈડ થયેલા હતા. જ્યારે ટી મોડેલની અંદર શું હતું? તો કે રેઝિસ્ટન્સ અને ઇન્ડક્ટન્સ ડિવાઈડ થયેલા હતા, પણ કેપેસિટન્સ ડિવાઈડ થયેલું ન હતું. એ પછી આપણે જોયું લોંગ ટ્રાન્સમિશન લાઇન. તો લોંગ ટ્રાન્સમિશન લાઇનની અંદર ચારે ચાર પેરામીટર પ્રેઝન્ટ હશે અને કોઈ પણ પેરામીટર્સ ડિવાઈડ થયેલા નથી. અને એક વધારાનું પેરામીટર્સ કન્ડક્ટન્સ જે છે એ તમને આની અંદર જોવા મળે છે. તો આવો ક્વેશ્ચન તમને એક્ઝામમાં પૂછી શકે. હવે આવશે એસી ટ્રાન્સમિશન લાઇન. ડિસ્કસ કર્યા પછી આપણે જોઈએ ડીસી ટ્રાન્સમિશન લાઇન. તો હવે જોઈએ The DC transmission line is mainly used for the buck power transmission. બરોબર. ડીસી ટ્રાન્સમિશન લાઇન તમારે જે છે એનો આપણે યુઝ કઈ જગ્યાએ કરી શકીએ? તો કે બક પાવર ટ્રાન્સમિશન કરવું હોય ત્યારે જ આપણે ડીસી ટ્રાન્સમિશન લિંકનો યુઝ કરી શકીએ. એટલે કે લોંગ ડિસ્ટન્સ હોય એ જગ્યાએ એમ. ફોર અ લોંગ ડિસ્ટન્સ ટ્રાન્સમિશન ધ ડીસી ઇઝ લેસ એક્સપેન્સિવ એન્ડ હેવ અ લો ઇલેક્ટ્રિકલ લોસીસ. જો આ ખાસ પોઈન્ટ નોટ કર્યા જેવો છે. ડીસીની અંદર ઇઝ લેસ એક્સપેન્સિવ એન્ડ હેવ લો ઇલેક્ટ્રિકલ લોસીસ. લો ઇલેક્ટ્રિકલ લોસીસ શું કામ? કે આની અંદર ઇન્ડક્ટિવ રિએક્ટન્સ કે કેપેસિટિવ રિએક્ટન્સ પ્રેઝન્ટ હોતું નથી. શું કામ? કે ફ્રીક્વન્સી હોતી નથી. એફ ઇઝ ઇક્વલ ટુ 0 લઈ લ્યો એટલે એક્સએલ અને એક્સી તમને કેવા મળે છે? તો કે એક્સએલ જે છે એ 0 મળે છે, જ્યારે એક્સી જે છે એ ઇન્ફિનિટી મળે છે, બરોબર. એટલે આ ખાસ કરીને ઘણીવાર એવું પૂછે કે શું કામ લોસ જે છે ડીસી ટ્રાન્સમિશન લાઇનની અંદર ઓછો થાય છે. એના પછી જોઈએ ધ કોસ્ટ ઓફ ધ ડીસી ટ્રાન્સમિશન સિસ્ટમ ઇઝ હાયર ફોર શોર્ટ ડિસ્ટન્સ ટ્રાન્સમિશન લાઇન. હવે જો ખાસ યાદ જો મારે 10 કિલોમીટર અથવા તો 50 કિલોમીટર સુધી જો આ ડીસી ટ્રાન્સમિશન લાઇન જે છે એ યુઝ કરવી હોય તો ના કરી શકો. શું કામ? કે એની અંદર કન્વર્ટર મારે યુઝ કરવા પડે છે. કન્વર્ટર એટલે રેક્ટિફાયર અને ઇન્વર્ટર. હવે એનો જ કોસ્ટ એટલો બધો થઈ જશે કે HVDC લિંક જે છે એ આપણે યુઝ કરવી પ્રિફરેબલ નથી, બરોબર. કે એટલા માટે શોર્ટ ડિસ્ટન્સ માટે આપણે ડીસી લિંકનો યુઝ નથી કરી શકતા, પણ જો લોંગ ડિસ્ટન્સ હશે તો આપણે એનો ઉપયોગ કરી શકીએ, બરાબર.
The converter station convert the AC to DC at the sending end and DC to AC at the load end of the line. હવે હું ડાયાગ્રામ તમને સૌથી પહેલાં સમજાવી દઉં. જો અહીંયા કેવું છે, સૌથી પહેલાં ફર્સ્ટ પાવર ગ્રીડ નેટવર્ક, એટલે કે સૌથી પહેલાં પાવર જનરેટ થાય છે. એ પાવર કેવો હશે? તો કે એસી પાવર હશે. એ એસી પાવરને હું શું કરી, HVDC ટ્રાન્સફોર્મરને આપીશ. HVDC ટ્રાન્સફોર્મર શું કરશે કે એ પાવરને સ્ટેપ અપ કરશે. 11 કેવી હશે તો એમાંથી 220 કેવી, અધરવાઇઝ 400 કેવી સ્ટેપ અપ કરશે. આ સ્ટેપ અપ થયેલ પાવર જે છે એ કન્વર્ટર સ્ટેશનને આપવામાં આવશે. કન્વર્ટર શું કરશે તો કે જે આપણે કન્વર્ટર તરીકે રેક્ટિફાયર ત્યાં યુઝ કરી શકીએ. તો એ રેક્ટિફાયરનો આપણે યુઝ કઈ રીતે કરશું તો કે એસી પાવર જે મળ્યો એને ડીસીમાં આપણે કન્વર્ટ કરશું. અને આપણે એક ઓવરહેડ લાઇન, એટલે હવે થઈ ગઈ HVDC લિંક, એના થ્રુ આપણે બીજું કન્વર્ટર સ્ટેશન જે છે ત્યાં આપણે આપશું. હવે ત્યાં રેક્ટિફાયર લખ્યું છે ને ત્યાં હકીકતમાં આપણે ઇન્વર્ટરનો યુઝ કરી શકીએ. ઇન્વર્ટર શું કામ યુઝ કરવું પડે કે જે ડીસી પાવર આવ્યો એનો શું કરવાનું તો કે એસીમાં કન્વર્ટ કરી HVDC ટ્રાન્સફોર્મરને આપી દેવાનું. HVDC ટ્રાન્સફોર્મર શું કરશે કે જે પાવર આપણને મળ્યો છે એનો સ્ટેપ ડાઉન કરી અને સેકન્ડ પાવર ગ્રીડ નેટવર્ક છે એને આપી દેશે. એટલે કે લોડ એન્ડ જે છે એને આપણે આપી શકીએ. તો આ થઈ ગઈ HVDC ટ્રાન્સમિશન લિંક. બરાબર. થેન્ક યુ.